હેલો ફ્રેન્ડ્સ, ચંદ્રિકા રેસિપીમાં આપનું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે હું બનાવવાની છું રવાના ઢોકળા. તો એના માટે મેં 1 વાટકો રવો લીધો છે અને અડધો વાટકો દહીં લઈ લીધું છે ફ્રેન્ડ્સ. તો હવે એને મિક્સ કરીશું અને એમાં થોડું પાણી નાખી એને સરસથી મિક્સ કરવાનું છે ફ્રેન્ડ્સ. અત્યારે બહુ ખીરું પાતળું કરવાનું નથી આપણે. તમે જોઈ શકો છો આવી રીતના ખીરું થોડું પાણી નાખી અને મિક્સ થાય પછી આપણે એને 10 મિનિટ માટે ઢાંકી દઈશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. હવે આપણે 10 મિનિટ માટે ઢાંકી દઈશું. હવે પછી આપણે 10 મિનિટ સુધી તો ફ્રેન્ડ 10 મિનિટ સુધી સોજી ફૂલે ત્યાં સુધી આપણે આપણી ચટણી રેડી કરીશું. તેના માટે મેં ધાણા, ફુદીનો, મરચાં અને લીંબુ અને આદુના 2 ટુકડા લઈ લીધા છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. એડ કરવાની છે જે દાળ આવે છે ચણાની એ એડ કરવાની છે ફ્રેન્ડ્સ. તમે ચણા પણ એડ કરી શકો છો. જે છોડા વગરના હોય ને ખાવા માટે લાવીએ છીએ પણ એનો છોડા ના હોય એ ચણા પણ 2 ચમચી એડ કરી શકો છો. એમાં હું લીંબુ એડ કરીશ ફ્રેન્ડ્સ. અને દાળિયા કહેવાય ફ્રેન્ડ્સ. જે આ ચણાની દાળ શેકેલી આવે છે એને દાળિયા કહેવાય. એ દાળિયા મેં એડ કર્યા છે અત્યારે. લીંબુ એક એડ કરીશ ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. એમાં હું થોડું જીરું એડ કરીશ, 1 ચમચી ખાંડ એડ કરીશ, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશ ફ્રેન્ડ્સ. અને એમાં થોડું પાણી નાખી મિક્સચરને ગ્રાઇન્ડ કરવાનું છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો આપણી ચટણી. તો ફ્રેન્ડ્સ બધી વસ્તુને આવી રીતના ગ્રાઇન્ડ કરી અને પછી આપણે આ ચટણી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. હવે ચટણીને એક બાજુ મૂકી હવે એક મોટું વાસણ લઈશું. એમાં મેં 2 અઢી લોટા પાણી નાખ્યું છે ફ્રેન્ડ્સ. એમાં હું રીંગ મૂકી દઈશ અને એને ઢાંકી દઈશ 10 મિનિટ માટે સુધી ગરમ થવા દઈશ. ત્યાં સુધી હું આ બેટરમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીશ અને એને સરસથી મિક્સ કરીશ ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો સોજી સરસ ફૂલીને ડબલ થઈ ગઈ છે. હવે આપણે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. એમાં 1 થી 1.5 ચમચી આપણે તેલ એડ કરીશું ફ્રેન્ડ્સ. હવે એને સરસથી મિક્સ કરીશું ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો મેં 1 પ્લેટ લઈ લીધી છે. એને હું તેલવાળી કરી મતલબ તેલ લગાવીશ ડીશ પર. તમે જોઈ શકો છો. જે આ ખીરું છે એ હવે લાસ્ટમાં જ્યારે થાળીમાં એડ કરવાનું હોય ત્યારે જ આપણે એની અંદર એડ કરીશું 1 ચમચી ઈનો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ 1 ચમચી ઈનો એડ કર્યો છે અને એમાં હું ઉપર થોડું પાણી નાખીશ જેથી ઈનો સરસ મેલ્ટ થાય. હવે એને ફટાફટ આપણે મિક્સ કરી તમે જોઈ શકો છો મિક્સ કરી અને એના થાળીમાં લઈ લેવાનું છે ફ્રેન્ડ્સ. પાણી બી સરસ ઉકળી ગયું છે ફ્રેન્ડ્સ. તો આપણે આ ખીરું થાળીમાં નાખી અને એ થાળીને આપણે જે તપેલું ગરમ કરવા મૂક્યું છે પાણીવાળું એ રીંગ ઉપર મૂકીશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો મેં મૂકી દીધી છે ડીશ. એમાં હવે એડ કરવાનું છે કાલા મરીનો પાવડર અને હું થોડું લાલ મરચું પણ સ્પ્રિંકલ કરીશ ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. હવે આપણે એને 15 થી 20 મિનિટ માટે ઢાંકી અને થવા દેવાનું છે. વજનવાળી વસ્તુ પર મેં મૂકી દીધી છે જેથી વરાળ બહાર ના નીકળી જાય બધી. તમે જોઈ શકો છો 15 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે ચેક કરીશું. આપણા ઢોકળા રેડી છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો સરસથી ફૂલ્યા છે, સોફ્ટ પણ લાગે છે. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો મેં એક ચપ્પુ લીધું છે. હું ચપ્પાની મદદથી ચેક કરીશ ઢોકળા રેડી છે. હા ફ્રેન્ડ્સ રેડી છે. આપણું ચપ્પાએ કોઈ લોટ ચોંટીને આવતો નથી. સરસથી ચોખ્ખું બહાર આવે છે એનો મતલબ કે આપણા ઢોકળા રેડી છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે ઢોકળાના વઘાર માટે મેં પહેલાં એક નાનું વાસણ લઈ લીધું છે. એમાં હું થોડું તેલ એડ કરીશ ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. એમાં મેં રાઈ નાખી છે ફ્રેન્ડ્સ. એમાં લીમડાના પાન નાખ્યા છે ફ્રેન્ડ્સ, મીઠો લીમડો. એમાં 1 થી 1.5 ચમચી જેટલા તલ નાખીશ ફ્રેન્ડ્સ. અને લાસ્ટમાં હું એડ કરીશ હિંગ. અડધી ટીસ્પૂન જેટલી મેં હિંગ એડ કરીશ ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. હવે આ વઘારને આપણે જે
રેડી કર્યા છે ઢોકળા એમાં એડ કરીશું. તો આપણે જે ઢોકળા છે એને આપણે હવે સરસથી કાપી લેવાના છે ફ્રેન્ડ્સ. ઢોકળા કાપ્યા પછી વઘાર એડ કરીશું તો આપણો વઘાર સરસથી નીચે સુધી જશે ફ્રેન્ડ્સ. હવે હું આ વઘાર એડ કરી રહી છું ફ્રેન્ડ્સ. આવા ઢોકળાના આડા કાપાવા પાડી દેવાના છે અને ચોરસ બોક્સ બની જાય છે ફ્રેન્ડ્સ. ચોરસ પીસ સરસ તમે ચાહો એ શેપમાં કાપી શકો છો ફ્રેન્ડ્સ. તો આપણો વઘાર થઈને રેડી છે, ઢોકળા પણ રેડી છે. હવે લાસ્ટમાં આપણે એડ કરીશું લીલા ધાણા. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે ઢોકળાની પ્લેટ છે રેડી છે. તમને બતાવું છું હું કે ઢોકળા કેવા ફૂલ્યા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ ઢોકળા જોઈને જ આપણને ખાવાનું મન થાય ફ્રેન્ડ્સ. તમે બી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કેટલા સરસ સ્પંચી અને સોફ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. સરસ ફૂલ્યા છે ઢોકળા બી, તમે જોઈ શકો છો. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ. અને નવા હોય તો વિડીયોને શેર કરી અને બાજુની બેલ આઇકન પણ જરૂરથી દબાવો જેથી તમને મારા વિડીયોની નવી નોટિફિકેશન મળતી રહે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો આપણી આ પ્લેટ ચટણી અને ઢોકળા સાથે રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ. અને ખાસ જો ચટણી તમે બનાવતા હોય તો લીંબુ અવશ્ય એડ કરજો જેથી ચટણીનો કલર ગ્રીન સરસથી જળવાઈ રહે ફ્રેન્ડ્સ. હવે જીસા આપણને ઢોકળા ખાઈને કહેશે કે ઢોકળા કેવા લાગ્યા જીસાને. મસ્ત. મમ્મી ખાઈ જજો.